હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું કાઠિયાવાડી ફેમસ મીઠાઈ દળપાક. આ દળપાકને તમે દિવાળી ઉપર કે બીજા કોઈ પણ વાર તહેવાર ઉપર બનાવી શકો છો કે પછી કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે પણ તમે આ દળપાક બનાવી શકો છો. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સોફ્ટ આ મીઠાઈ બને છે અને ફક્ત 3 થી 4 જ વસ્તુનો યુઝ કરીને એ બની જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક પેનમાં આપણે 4 થી 5 મોટી ચમચી જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેરીશું. મેં 1/3 કપ એટલે કે 55 ગ્રામ જેટલું ઘી લીધું છે. એમાંથી બસ 4 ટેબલ સ્પૂન એટલે કે 35 ગ્રામ જેટલું જ મેં ઘી ઉમેર્યું છે. પછી જો મને જરૂર લાગશે તો હું બીજું ઘી એડ કરીશ, પણ આ રેસીપીમાં વધારે ઘી ઉમેરવાની જરૂર નથી પડતી. તો ઘીને આપણે બરાબર ઓગાળી લઈશું. ઘી બરાબર ઓગળી જાય એ પછી આપણે એની અંદર 1/4 કપ જેટલો ઘઉંનો ઘઘરો લોટ ઉમેરી દઈશું. 1 કપની ઉપર 1/4 કપ જેટલો આ લોટ છે અને ગ્રામમાં 125 ગ્રામ જેટલો લોટ છે. હવે આ લોટને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ધીમા તાપે સહેજ કલર લાલ થાય અને સહેજ સુગંધ આવે ત્યાં સુધી એને આપણે શેકી લેવાનો છે. લોટને આપણે સતત હલાવીને શેકવાનો છે જેથી એ નીચેથી બળી ના જાય. અને તમે જોઈ શકો છો કે લોટ એકદમ સૂકો છે, તેમ છતાં પણ આપણે બાકીનું ઘી આની અંદર એડ નહીં કરીએ. આટલું જ ઘી ઇનફ છે. જો તમે આની અંદર એકદમ વધારે ઘી ઉમેરી દેશો તો જે દળપાકના પીસીસ છે એ બરાબર સેટ નહીં થાય અને છેલ્લે તૂટવા લાગશે. તો આટલા જ ઘીમાં આપણે લોટ શેકી લેવાનો છે. જે બાકી બચેલું ઘી છે 1 થી 1.5 મોટી ચમચી જેટલું એ ઉમેરવાની જરૂર નથી. આટલામાં જ આપણો લોટ શેકાઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા લોટનો સરસ કલર બદલાઈ ગયો છે અને સહેજ એમાંથી સુગંધ પણ આવવા લાગી છે. 4 થી 5 મિનિટનો મને સમય લાગ્યો છે ધીમા તાપે. હવે આ લોટને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. પેનમાં નથી રહેવા દેવાનો, નહીં તો લોટ વધારે શેકાતો જશે અને નીચેથી બળી જશે. હવે સેમ પેનની અંદર આપણે 1/4 કપ જેટલી એટલે કે 120 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દઈશું અને 1/2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. જો તમને ઓછી મીઠાશ જોઈતી હોય તો તમે 1/2 કપ એટલે કે 100 ગ્રામ જેટલી ખાંડ લેશો તો પણ ચાલશે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ખાંડને ઓગળવા દઈશું. તમે જોઈ શકો છો ખાંડ સરસ ઓગળી ગઈ છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર એની અંદર અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને એક તારની ચાસણી બને ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને થવા દઈશું. જ્યાં સુધીમાં એક તારની ચાસણી બને છે ત્યાં સુધીમાં આપણે એક એલ્યુમિનિયમની ટ્રેને ઘી લગાવીને ગ્રીસ કરી લઈશું, જેથી જામ્યા પછી એકદમ સરળતાથી એના પીસ બહાર આવી શકે. જો તમારી પાસે આ રીતની ટ્રે ના હોય તો તમે સ્ટીલની ગોળ પ્લેટને પણ ઘી લગાવીને ગ્રીસ કરી શકો છો. 3 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણી એક તારની ચાસણી બની ગઈ છે. તો હવે એને હું ચેક કરીને પણ તમને બતાવું છું. એક પ્લેટની અંદર આપણે એક ટીપું ચાસણીનું પાડીને 5 થી 10 સેકન્ડ માટે એને ઠંડી થવા દઈશું, પછી ચેક કરીશું. અને બીજી રીત એ છે કે અંગૂઠા અને આંગળીની વચ્ચે તમે આ રીતે થોડીક ચાસણી લઈને ખેંચીને જોશો તો સહેજ એક તાર બનતો દેખાય છે. તમે જોઈ શકો છો આમાં એક તાર બને છે. જે પ્લેટની અંદર ચાસણી છે એને પણ આપણે ચેક કરી લઈએ. તો એને પણ આપણે આંગળી અને અંગૂઠાની મદદથી જ આ રીતે ખેંચીને જોવાનું છે. તો તમે જોઈ શકો છો આમાં પણ એક તાર બને છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને હવે આપણે શેકેલો લોટ આની અંદર ઉમેરી દઈશું અને બંધ ગેસમાં જ આપણે હવે સતત 1 થી 1.5 મિનિટ માટે હલાવતા રહેવાનું છે. તો લોટ આપણો સરસ ગાઢો થઈ જશે. કારણ કે પેન આપણું ગરમ જ છે તો હવે આપણે ગેસ ઓન કરવાની જરૂર નથી. બંધ ગેસમાં જ મિક્સ કરતા રહીશું. 1 થી 1.5 મિનિટ બંધ ગેસમાં મેં કન્ટિન્યુઅસ એને હલાવ્યું છે અને આ મિશ્રણ આપણું પેન છોડવા લાગ્યું છે. તો હવે આપણે ઘીથી ગ્રીસ કરેલી ટ્રેની અંદર એને એડ કરી દઈશું અને એકદમ સરસ આપણે એને ફેલાવી લેવાનું છે. અહીંયા હું આને અડધી ટ્રેમાં જ ફેલાવીશ કારણ કે મેં ઓછી ક્વોન્ટિટીમાં જ એને બનાવ્યું છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં આ મીઠાઈ બનાવી હોય તો મેઝરમેન્ટ તમે 2 ગણું કે 3 ગણું કરી શકો છો. હવે એક ફ્લેટ વાટકીને મેં ઘી લગાવીને ગ્રીસ કરી લીધી છે. એનાથી આપણે એને ફેલાવીને ઇવન કરી લઈશું. જ્યારે આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે એના ઉપર સૂકા કોપરાનું છીણ ફેલાવી દઈશું. સૂકા કોપરાના છીણને આપણે એકદમ સરસ એના ઉપર આ રીતે ઢાંકી દેવાનું છે. એનાથી દળપાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ટ્રેડિશનલી પણ આ મીઠાઈ આ જ રીતે બનતી હોય છે. એક ફ્લેટ સ્પેચ્યુલાની મદદથી આપણે એને સહેજ દબાવીને પછી સેટ થવા દઈશું. જ્યારે એકદમ ઠંડુ થઈ જાય ત્યારે આપણે એને કટ કરી લઈશું. એકદમ વધારે આપણે એને ઠંડુ નથી થવા દેવાનું. સહેજ ગરમ હોય એટલે કે હુંફાળું હોય ત્યારે જ આપણે આ રીતે એમાં કટ લગાવી દઈશું. હવે હું તમને એક પીસ બહાર કાઢીને પણ બતાવું છું કે કેટલું સરસ બન્યું છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો દળપાક બન્યો છે અને પાછળથી પણ એકદમ સરસ દેખાય છે. તો આને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને બાકીના બધા જ પીસ આપણે આ જ રીતે બહાર કાઢી લઈશું.
આ દળપાકને તમે ચાહો તો એમનેમ પણ સર્વ કરી શકો છો. અહીંયા મેં એને ગાર્નિશ કરવા માટે એના પર થોડાક ઝીણા સમારેલા પિસ્તા મૂકી દીધા છે, જેથી એ દેખાવમાં વધારે સુંદર લાગે. એક પીસ હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલો સરસ સોફ્ટ બન્યો છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી ટેસ્ટી આ મીઠાઈ હોય છે. તો આ દિવાળી ઉપર તમે આ દળપાકની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તમે આને 5 થી 6 દિવસ માટે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.